વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ ગમ ગણપતિ નમઃ. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે હું તમને લાપસીના સ્વાદની સફરે લઈ જઈશ. કોઈ પણ કાર્યની શરૂઆત કરીએ ત્યારે આપણે સુકનમાં લાપસી બનાવીએ. તો ફ્રેન્ડ્સ, ચાલો હું તમને માઇક્રોવેવમાં લાપસી કેવી રીતે બનાવી તેની રેસીપી શેર કરીશ. સૌપ્રથમ 1 વાટકી ઘઉંનો કરકરો લોટ લેવો, તેમાં 1 ચમચી ઘીનું મોણ દેવું. પહેલાંના જમાનામાં લોકો છૂટી લાપસી તપેલામાં કરતા, પણ અત્યારે લાપસી બેસી જવાનો ડર પ્લસમાં ફાસ્ટ યુગ એટલે આપણે માઇક્રોવેવમાં કરીએ તો સરળતાથી અને ઝડપથી બની જાય છે. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે ઘીનું મોણ દઈ દીધું. તો હવે આપણે પહેલાં 1/4 વાટકી ગરમ પાણી લેશું, તેમાં 1/2 વાટકી ગોળ ઉમેરશું અને આ ગોળને આપણે સરસ મજાનો ઓગાળી લઈશું. આ ગોળને ઓગાળી તેને ગોળનું પાણી આપણે ગાળીને લોટમાં ભેળવશું. ગોળના પાણીને ગાળવું જરૂરી છે, કારણ કે તેમાં નાની કાંકરી કે કચરો હોઈ શકે છે. હું હંમેશા ગોળનું પાણી કોઈ પણ વાનગીમાં યુઝ કરતી હોઉં તો ગાળીને જ લઉં છું, કારણ કે ગાળ્યા વગર ગોળનું પાણી લઈએ તો ઝીણો કચરો પણ ભેગો જાય. એટલે હંમેશા ગોળનું પાણી તમારે ગાળીને જ વાપરવું. હવે આને આપણે માઇક્રોવેવમાં 1 મિનિટ માટે મૂકીશું. માઇક્રોવેવમાં મૂકતા પહેલાં આપણે 1 ચમચી ઘી અંદર ઉમેરશું. 1 ચમચી ઘી ઉમેરી અને આપણે માઇક્રોવેવમાં 1 મિનિટ માટે એને કૂક કરવા મૂકશું. હવે ફ્રેન્ડ્સ, આને આપણે 1 મિનિટ માટે જ મૂકવાની છે. 1 મિનિટ માટે આપણે મૂકી અને ચેક કરતા રહેવાનું છે કે લાપસી બરાબર કેટલી ચડી છે કેટલી નહીં. કારણ કે ઘણી વખત ઘઉંની ક્વોલિટી ઉપર પણ આધાર રહેતો હોય છે. કોઈ ઘઉં વધુ પાણી પીતું હોય, કોઈ ઘઉં ઓછું પાણી પીતું હોય. તો જો આપણે 1 મિનિટ માટે ચેક કરતા રહીએ તો આપણને ખ્યાલ આવે કે ઘઉંમાં લાપસીમાં પાણી ઉમેરવાની જરૂર છે કે નથી જરૂર. જો ક્યારેક એવું લાગે તો આપણે 1-2 ચમચી પાણી એડ કરવું પણ પડે. અને આવી રીતે આપણે 1 મિનિટ ટોટલ 4 વખત કરવાનું. પછી એકદમ સરસ હલાવી અને એકદમ મિક્સ કરી લેવાનું. અને જરૂર લાગે તો અંદર તમને એમ લાગે કે આપણા સ્વાદ પ્રમાણે જરૂર છે તો થોડીક ખાંડ ઉમેરવાની. અમે લોકો થોડુંક ઓછું ગળ્યું ખાઈએ એટલે અમારા માટે આ બરાબર છે. પણ જો તમને જરૂર લાગે તો તમે આમાં આ સ્ટેજે થોડીક ખાંડ ઉમેરી શકો. હવે ત્યારબાદ તેમાં કાજુના ટુકડા ઉપર મૂકવાના અને આપણે 2 ચમચી ઘી ઉમેરશું. આ ઘી આમ જોઈએ તો આપણે ટોટલ 4 જ ચમચી જોયું. 4 ચમચીમાં એટલી સરસ લાપસી ઘીવાળી સરસ થાય છે. ફ્રેન્ડ્સ, આપણી લાપસી સુકનમાં દરેક પ્રસંગમાં આપણે લાપસી બનાવતા હોઈએ છીએ. માંડવામાં તો પહેલાં લાપસી જોઈએ, ઘરનું મકાનનું વાસ્તુ હોય તો લાપસી કરીએ. તો ફ્રેન્ડ્સ, આપણે એક વખત 1 મિનિટ માટે ફરીથી આપણે માઇક્રોવેવમાં કૂક કરીશું. આમ ટોટલ 5 વખત આપણે 5 મિનિટ માટે લાપસીને કરી. 4 વખત ચેક કર્યું. 5મી વખત આપણે કાજુના ટુકડા અને ઘી નાખી 1 મિનિટ માટે કૂક કરી. તો ફ્રેન્ડ, તૈયાર છે આપણી લાપસી. એકદમ દાણે દાણો છૂટે છૂટો મસ્ત મજાની. તમારે કાજુના ટુકડા છે કે બીજું કંઈ પણ ડ્રાયફ્રૂટ નાખવું હોય, બદામ છે, પિસ્તા છે, તમે તે પણ નાખી શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણી તૈયાર છે લાપસી. હેલો ફ્રેન્ડ્સ, મારી મમ્મીની લાપસીની રેસીપી તમને ગમી હોય તો અમારી ચેનલ સ્વાદની સફરેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાય બાય ફ્રેન્ડ્સ, નમસ્તે.